નમસ્કાર મિત્રો, મારા આ વિડીયોમાં તમારું સ્વાગત છે। સુખી થવા માટે આ વાતો યાદ રાખો। મનમાં પવિત્રતા અને પાયામાં નીતિ હશે તો જીવનમાં પરીક્ષા આવી શકે પણ સમસ્યા તો નહીં જ આવે। ખાલી પેટ, ખાલી ખિસ્સું અને જૂઠો પ્રેમ માણસને ઘણું બધું શીખવી જાય છે। જો માણસને પોતાની જાત પર ભરોસો હોય તો જીવનમાં ક્યારેય પણ નિષ્ફળ જતો નથી। ગમે તેટલું દુઃખ પડે છતાં પણ ગભરાવું નહીં, કેમ કે હિંચકો જેટલો પાછળ જાય તેટલો જ આગળ વધે। કોઈ ગરીબના દુઃખમાં મદદરૂપ થજો, કેમ કે તમારા પાપ ગંગા નદીથી નહીં પણ એ ગરીબના હરખના આંસુથી દૂર થઈ જશે। જીવનમાં હંમેશા સુખી થવા માટે આટલી વાતો યાદ રાખો। જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો।